વસ્તીનો વિહામો બની હોય, મારી નાચનો વિહામો બની હોય બા, ભાવથી માં ભગવતીનો જયકારો કરજો. એવા માં ભગવતીના નવલા નોરતા ચાલે છે. તીજનો દિવસ માં ભગવતીઓ નવલા નોરતાની માલકોલ કરી રમતી હોય. માતાજીના બાનાધારી ભુવા ભક્તોના છોટલે માતાજી રમતા હોય. ના હંદો સરજાનો વિષય છે વાલા, પણ રાખથી રતી ભાર જેને ગરીબાએ પાળી હોય, કોઈ વ્યવહારીએ પૂન પાળ્યું હોય, એનો નામ આજમ રાતે યાદ કરવા પડે. ખરો બપોર હોય તો યાદ કરવા પડે. કારણ અમારે ઘરનું ભુવા પધાર્યા છે. એમના પિતાશ્રી પૂજ્ય સૌજી દાદા એવું કહેતા, દેવી રહીને વાલા જીવતાની જાત્રા અને મુવાની મુક્તિ કહેવાય. ત્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી એના દર્શન કરી શકો, અને મરી જાઓ ને કદાચ ધરતી ધરી થઈ જાઓ એની મુક્તિ અપાવે ને તો એ કોક આપણા વડવાની દેવી રહી ને એ અપાવે. એટલે મા ભગવતીના ચરણે કોટી કોટી વંદન કરી, મા ભગવતીનો જયકારો કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. અને એમાંય આજ તો મા ભગવતીની મારી મોહાળીની દયા છે. અમારે તુરખાથી કનુભાઈ ઝાપડિયા પધાર્યા છે. ટાટમથી અમારે પરવીનભાઈ પધાર્યા છે. માલપરાથી અમારે ચંદુભાઈ સાથળિયા પધાર્યા છે, મારા મામાશ્રી. અને એક નાની ઉંમર અને મા ભગવતીની એવી કાંઈક પ્રેરણા છે ને કાંઈક મારા બીજલ દાદાના આશીર્વાદ છે. અમારે રાકેશભાઈ જેખલિયા આજ મોજ કરાવશે. મા ભગવતીનો જયકારો કરજો, અને જ્યાં જગ્યા મળે એના વાલા બેહી જજો. બોલ્ય દગાઈ માત કી, સિકોતર માત ની, સિકોતર માત, અબસરી માત ની, અબસરી માત, સગત માત ની, સગત માત, મેલડી માત, મેલડી માત, જતમાલ બાપા, જતમાલ બાપા, રઘા દાદા, રઘા દાદા, ભગવાન દાદા, મંગળા દાદા, નથુ દાદા, હીરા દાદા, તેજા દાદા, દિયાળ દાદા, જાદવ દાદા, મારી નેવાણું નાથની દેવી જગ્યા ભોમ, રખા બાપા ચાર વયુમાત, રખા બાપા ચાર વયુમાત, કાળ ભૈરવ બાપા, કાળ ભૈરવ બાપા, अपने अपने गुरु महाराज, अपने अपने गुरु महाराज. એવા ગૌરીનંદ ગણેશને યાદ કરી માં ભગવતીના ગુણગાન કરીએ. અને માં ભગવતીના જે બાનાધારી ભુવા છે એના પાસેથી આશીર્વાદ લેશું. આ ગરબા ગણપતિને યાદ કરી માં ભગવતીના આશીર્વાદ લેશું. ધીરે ધીરે પણ ગુંદાલો દખ ભાંજણો
જોડી માં ભગવતી આ ચરણોમાં કોટી કોટી વંદન કરી પ્રાર્થના કરીએ કે હે માં પોતપોતાના કુળદેવીને ઈષ્ટ દેવીને યાદ કરતા આપણા પામર માણા બીજું તો